હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે જે રીતે તમે ટાઇટલ વાંચેલું છે એ રીતે જ આજના વિડીયો લેક્ચરની અંદર આપણે ભારતના વિવિધ રાજ્યો અને એની રાજધાની વિશે ચર્ચા કરવાના છીએ. તો ભારતની અંદર કુલ રાજ્યની સંખ્યા કેટલી? તો કે 28. બરાબર. અને કેન્દ્ર શાસિત પ્રદેશોની સંખ્યા કેટલી? તો કે 8. ઓકે, હાલની દ્રષ્ટિએ. તો જેટલા પણ ભારતના રાજ્ય છે અને એની રાજધાની છે એના વિશે આપણે આજના વિડીયો લેક્ચરની અંદર ચર્ચા કરવાના છીએ. ઓકે, અને તમને પરીક્ષાની અંદર ક્યાંક ને ક્યાંક જનરલ નોલેજના સંદર્ભમાં છે, બરાબર, ક્યારેક ને ક્યારેક એવો પ્રશ્ન પરીક્ષાની અંદર જોવા મળેલો હોય કે ફલાણું રાજ્ય છે એની રાજધાની શું. ક્યારેક તમને કેન્દ્ર શાસિત પ્રદેશોની રાજધાની પણ પૂછી લે, જે આપણે ક્યારેય ધ્યાનમાં ન લેતા હોઈએ, ઇગ્નોર કરતા હોઈએ. તો આજના વિડીયો લેક્ચરની અંદર આપણે ભારતના તમામ રાજ્યની રાજધાની અને તમામ કેન્દ્ર શાસિત પ્રદેશો છે એની રાજધાની વિશે અભ્યાસ કરશું. અને થોડાક અગત્યના પોઈન્ટ છે જનરલ નોલેજના સંદર્ભમાં, એની પણ સાથે સાથે ચર્ચા કરીશું. તો સૌથી પહેલા જનરલ નોલેજના સંદર્ભમાં જે પોઈન્ટ ઉપયોગી છે એની વાત કરીએ. તો શરૂ કરીએ હવે આજનો વિડીયો લેક્ચર. સૌથી પહેલા રાજ્ય વિશે વાત કરી લઈએ. તો હાલની અંદર ભારતની અંદર કુલ રાજ્યની સંખ્યા કેટલી? તો કે 28. બરાબર. અને કેન્દ્ર શાસિત પ્રદેશોની સંખ્યા કેટલી? તો કે 8. અગાઉ, બરાબર, તમે લોકો જો ઘણા સમયથી અભ્યાસ કરતા હો તો તમને ખ્યાલ હશે, પહેલા 29 રાજ્ય હતા અને 7 કેન્દ્ર શાસિત પ્રદેશ હતા. પછી જમ્મુ કાશ્મીર જે રાજ્ય હતું, બરાબર, તો એમાંથી કેન્દ્ર સરકાર છે જમ્મુ કાશ્મીર રાજ્યના 2 ભાગ પાડી દીધા, બરાબર, જમ્મુ કાશ્મીર અને લદ્દાખ. બરાબર. તો એ બેને કેન્દ્ર શાસિત પ્રદેશ જાહેર કરી દીધા. તો 29 રાજ્યમાંથી એક રાજ્ય નીકળી ગયું. કેટલા થઈ ગયા? તો કે 28. ઓકે, હવે એની પછી 2 કેન્દ્ર શાસિત નવા બન્યા. તો જૂના 7 હતા, તો નવા 2 આવ્યા, તો 9 થવા જોઈએ ને. પણ પાછળથી 3-4 મહિના પછી છે કેન્દ્ર સરકારે જે દીવ, દમણ અને દાદરા નગર હવેલી છે, પેલા અલગ અલગ કેન્દ્ર શાસિત પ્રદેશ હતા, પાછળથી એને એક જ કેન્દ્ર શાસિત પ્રદેશ ગણવા એવું જાહેર કરી દીધું, એક બંધારણીય સુધારો કરીને. બરાબર. તો એ બધું એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી. અત્યારે આપણે શું યાદ રાખવાનું છે? તો કે ભારતની અંદર રાજ્યની સંખ્યા કેટલી? તો કે 28. અને કેન્દ્ર શાસિત પ્રદેશોની સંખ્યા કેટલી એવું પૂછે તો કે 8. બરાબર. આટલું યાદ રાખીએ એટલે આપણા માટે પરીક્ષા માટે ઇનફ છે. બરાબર. હવે ત્યાંથી આગળ જઈએ. બરાબર. તો ક્યારેક પરીક્ષાની અંદર તમે એવો પ્રશ્ન જોયો કે ભાઈ વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય કયું? તો વસ્તીની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય પૂછે તમને એટલે કયું છે? તો કે ઉત્તર પ્રદેશ. બરાબર, વસ્તીની દ્રષ્ટિએ. પછી તમને એવું પૂછે કે ભાઈ વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય કયું? તો એમાં શું આવશે? તો કે રાજસ્થાન. બરાબર. વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું કે તો ઉત્તર પ્રદેશ, વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું કે તો રાજસ્થાન. પરીક્ષામાં ક્યારેક એવું પૂછે કે વિસ્તારની દ્રષ્ટિએ ભારતનો સૌથી મોટો જિલ્લો કયો? વિસ્તારની દ્રષ્ટિએ ભારતનો સૌથી મોટો જિલ્લો એ કચ્છ છે. એના પછી બીજા નંબરે હવે લદ્દાખનો લેહ જિલ્લો આવી ગયો છે. બરાબર. તો લદ્દાખની અંદર નવો જિલ્લો બન્યો લેહ નામથી. કચ્છ પછી બીજા નંબરે આવે છે. તો બીજો સૌથી મોટો જિલ્લો લેહ છે. ક્યારેક એવું પણ પૂછે કચ્છ પછી ભારતનો સૌથી મોટો જિલ્લો કયો? તો ધ્યાન રાખવાનું લેહ છે. બરાબર. પછી વસ્તીની દ્રષ્ટિએ ભારતનો સૌથી મોટો જિલ્લો, બરાબર, વસ્તીની દ્રષ્ટિએ. આ તો વિસ્તારની દ્રષ્ટિએ થયું. બરાબર. વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો આપણો ગુજરાતનો કચ્છ જિલ્લો છે આખા ભારતની અંદર. બરાબર. અને વસ્તીની દ્રષ્ટિએ પૂછે તો એ મહારાષ્ટ્રનો ઠાણે જિલ્લો છે. ખ્યાલ આવી ગયો? વસ્તીની દ્રષ્ટિએ ભારતનું સૌથી નાનું રાજ્ય પૂછે તો એ કયું છે? વસ્તીની દ્રષ્ટિએ ભારતનું સૌથી નાનું રાજ્ય સિક્કિમ છે. પણ તમને વિસ્તારની દ્રષ્ટિએ ભારતનું સૌથી નાનું રાજ્ય પૂછે તો એ કયું છે? ગોવા. બરાબર. વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય ઉત્તર પ્રદેશ. બરાબર. અને વસ્તીની દ્રષ્ટિએ સૌથી નાનું કયું? તો કે સિક્કિમ. બરાબર. એવી જ રીતે વિસ્તારની દ્રષ્ટિ છે. વિસ્તારની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું? તો કે રાજસ્થાન. અને વિસ્તારની દ્રષ્ટિ અને વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનું રાજ્ય કયું એવું પૂછે તો ગોવા. ખ્યાલ આવી ગયો? આટલું ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે જનરલ નોલેજના સંદર્ભમાં. તમને કંઈક ને કંઈક પરીક્ષાની અંદર અવારનવાર પ્રશ્ન રિપીટ થતા હોય એવા પોઈન્ટ છે. બરાબર. ત્યાંથી આગળ જઈએ તો થોડુંક કેન્દ્ર શાસિત પ્રદેશો વિશે પણ આવા અગત્યના પોઈન્ટ જોઈ લઈએ. જેમ કે ભારતની અંદર કેન્દ્ર શાસિત પ્રદેશોની સંખ્યા પૂછે તો 8 ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે કે ભાઈ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોની સંખ્યા કેટલી? તો એવા 4-5 ઓપ્શન તમને આપેલા હોય. પછી વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો કેન્દ્ર શાસિત પ્રદેશ કયો? એવો પ્રશ્ન ઘણીવાર પરીક્ષામાં આવી જાય. બરાબર. તો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો કેન્દ્ર શાસિત પ્રદેશ છે, બરાબર, એ લદ્દાખ ને જમ્મુ કાશ્મીર નહોતા બન્યા. એ પહેલા અંદમાન નિકોબાર હતું. પણ આ લદ્દાખ નવો કેન્દ્ર શાસિત પ્રદેશ બન્યો પછી હવે વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો કેન્દ્ર શાસિત પ્રદેશ કયો છે? તો કે લદ્દાખ.
તમારી પાસે જૂની જીકેની બુક હશે તો એમાં તમને અંદમાન નિકોબાર કદાચ આપેલું હોય તો ત્યાં સુધારો કરી નાખો. અત્યારે કયો છે? લદ્દાખ છે. આ એક કરેક્શન કરી લેવાનું. જૂની જીકેની બુક લઈને બેઠા હોય, લગભગ 4-5 વર્ષ જૂની જીકેની બુક હોય તો ત્યારે આ કેન્દ્ર શાસિત પ્રદેશો નહોતા બનેલા, તો એમાં જૂની માહિતી હશે, એ થોડીક અપડેટ કરી લેવાની. પછી વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો પૂછે તો એ લક્ષદ્વીપ છે. વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો કેન્દ્ર શાસિત પૂછે, બરાબર, તો એ દિલ્હી છે. અને વસ્તીની દ્રષ્ટિએ સૌથી નાનો કેન્દ્ર શાસિત પ્રદેશ તમને પૂછે, બરાબર, તો એ કયો છે? તો કે લક્ષદ્વીપ. આ બધા અગત્યના પોઈન્ટ છે પરીક્ષા માટે, કંઈક ને કંઈક તમને ઉપયોગી થશે. એક પોઈન્ટ તમારા માટે અગત્યના છે, બરાબર. જેટલા પણ તમને અભ્યાસ કરાવું છું તમામ પોઈન્ટ છે તમારા માટે અગત્યના છે. ઓકે, હવે ભારતની અંદર જેટલા પણ રાજ્ય છે એની રાજધાની વિશે વાત કરીએ. હવે તમને પરીક્ષાની અંદર છે આ યાદ રાખવા માટે ઘણા બધા યુટ્યુબ ની અંદર એવા વિડીયો મળી જશે કે ફલાણી શોર્ટ ટ્રીક છે, રાજધાની યાદ રાખી લો, આ યાદ રાખી લો. ઈ તમે શોર્ટ ટ્રીક થી યાદ રાખવા જશો, બરાબર, આ મેં કેટલાયને જોયેલા છે આ શોર્ટ ટ્રીક યાદ રાખીને હેરાન થાય છે બધા, બરાબર. તમને યુટ્યુબ ની અંદર એવા વિડીયો મળી જશે કે શોર્ટ ટ્રીક થી યાદ રખાવશે. એ શોર્ટ ટ્રીક થી યાદ રાખેલું તમને બહુ લાંબા સમય સુધી યાદ નહીં રહે, બરાબર. તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપું. હવે તમે જ્યારે નાના હતા, બરાબર, તો તમે ઘડિયા પાકા કરતા, 1 થી 100 એકડા પાકા કરતા, બરાબર. પછી કલમ ખડ્યો, બરાબર, અને આવા બધા ઘડિયાને એવું તમને શ્રેષ્ઠ ઘડિયાનું ઉદાહરણ આપું. ઘડિયા છે તમે યાદ રાખ્યા, બરાબર, તમે કોઈ શોર્ટ ટ્રીક વાપરેલી હતી? ના, બરાબર. શું કર્યું? તમે અવારનવાર પુનરાવર્તન કર્યું, અવારનવાર રિવિઝન કર્યું, તો એ તમને યાદ રહી ગયું, બરાબર. તો સેમ એ જ મેથડ છે, બરાબર. તમે કોઈ પણ વસ્તુ કમ્પ્લીટ એક્ઝામમાં છે તમારે યાદ રાખવી હોય તો એની બેસ્ટ ટ્રીક ઈ જ છે કે તમે એનું અવારનવાર રિવિઝન કરો, બરાબર. કોઈ સોંગ નવું આવેલું હોય, ઓકે, તો સોંગ નવું આવે એટલે તમે અવારનવાર સાંભળો, પછી ઓટોમેટિક ઈ સોંગ તમારા મગજમાં બેસી ગયું હોય, એના પછી શું કઈ લાઈન આવશે તમને 100% ખબર જ હોય, બરાબર. તો એટલી હદે તમારે રીડિંગ કરવાનું, બરાબર. તમે માની લો કે કોઈ સોંગ સાંભળતા હોય, બરાબર, તો એનું થ્રેશોલ્ડ શું હોય કે તમે એટલી વખત સાંભળો કે પછી તમે એને સોંગ તમને સાંભળવું જ ના ગમે, બરાબર. એવું થાય છે, ઘણી વાર થતું હશે તમારી યારે, ઓકે. તો સેમ એ જ વસ્તુ રીડિંગમાં એપ્લાય કરવાનું, એટલી વખત વાંચવાનું કે પછી એ એવું થ્રેશોલ્ડ પોઈન્ટ આવી જાય પછી ત્યાં એમ થાય કે હવે આ વાંચવાની જરૂર જ નથી, બરાબર. તો માની લો કે તમે શરૂઆતમાં કદાચ જે લોકો લાંબા ટાઈમથી રીડિંગ કરે છે એને આ મારો પોઈન્ટ સમજાશે. માની લો કે તમે લોકો છે, બરાબર, ઘણા ટાઈમથી પરીક્ષાની તૈયારી કરો છો. હવે તમારા માટે કદાચ અત્યારે જે રાજ્યની રાજધાની એવા બધા પોઈન્ટ છે, બરાબર, એ બધા પોઈન્ટ તમારા માટે કદાચ એટલા બધા અગત્યના નહીં હોય, કેમ કે હવે તમે અવારનવાર રિવિઝન કરેલું છે એટલે મગજમાં બેસી ગયું છે, બરાબર. તો એવી જ રીતે તમે દરેક સબ્જેક્ટની અંદર આ વસ્તુ તમે એપ્લાય કરો, અવારનવાર પુનરાવર્તન કર્યા કરો, બરાબર, તો તમને 100% સફળતા મળવાની છે અને યાદ પણ લાંબા સમય સુધી રહેવાનું છે. કોઈ શોર્ટ ટ્રીક વાપરવાની આમાં કોઈ જરૂર નથી, બરાબર. તો શરૂ કરીએ હવે. સૌથી પહેલા ઉત્તરાખંડની અંદર છે પેલા એક જ રાજધાની હતી, પાછળથી હમણાં 1-2 વર્ષ પહેલા 2 રાજધાનીનો પ્રસ્તાવ પસાર કર્યો ઉત્તરાખંડે, બરાબર. અને એક બીજી ઉનાળુ રાજધાની ઉત્તરાખંડે જાહેર કરી. સૌથી પહેલા દેહરાદૂન તો હતી જ, બરાબર, શિયાળુ રાજધાની, અને ગેરસેણ છે એને ઉનાળુ રાજધાની બનાવી ઉત્તરાખંડે, બરાબર. તો ગેરસેણ કયા રાજ્યની ઉનાળુ રાજધાની છે એવો પ્રશ્ન પૂછાય તો ઉત્તરાખંડ, બરાબર. એવી જ રીતે શિમલા છે એ હિમાચલ પ્રદેશની રાજધાની છે, બરાબર. પ્રશ્ન એવો પણ પૂછે કે શિમલા કોની રાજધાની છે, તો કે હિમાચલ પ્રદેશની. હિમાચલ પ્રદેશની રાજધાનીનું નામ શું છે એવું પણ પૂછે તો કે શિમલા. હવે જ્યારે આવા પ્રશ્ન પૂછે ને કે હિમાચલ પ્રદેશની રાજધાની શું, ત્યારે તમને એ રાજ્યના જ અમુક શહેરોના અને જિલ્લાના નામ આપી દે, જેમ કે શિમલા આપે, મનાલી આપે, મંડી આપે, કુલ્લુ આપે, બરાબર. આવા બધા ઓપ્શન આપે જેથી તમે 100% કન્ફ્યુઝ થાવ. પંજાબની રાજધાની ચંદીગઢ છે, બરાબર. પછી હરિયાણા છે, હરિયાણાની રાજધાની પણ ચંદીગઢ છે, બરાબર. તો પ્રશ્ન એમ પૂછે પંજાબની અને હરિયાણાની રાજધાની કઈ, બરાબર. તો એક ઓપ્શન એવો આપે ચંદીગઢ અને બાજુમાં અમૃતસર હોય, બરાબર. અમૃતસર અને ચંદીગઢ અમૃતસર, આવા બધા ઓપ્શન સેટ કરીને આપે. ચંદીગઢ એવા બધા ઓપ્શન આપે, બરાબર. તો આવી રીતે તમને પરીક્ષાની અંદર હેરાન કરવા માટે તમને ઓપ્શન સેટ કરતા હોય એક્ઝામિનર, કે જ્યાં તમે મેક્સિમમ ભૂલ કરવાની તમારી સંભાવના વધી જાય, બરાબર. કેમ કે ઘણા લોકો એવું મગજ વાપરે, ક્યારે આ ટોપિક અડ્યો ન હોય ને રાજ્ય અને રાજધાનીનો, તો એવું મગજ વાપરે કે ભાઈ બંનેની એક થોડી હોય છે ભાઈ, બરાબર. તો પંજાબની પણ રાજધાની ચંદીગઢ છે, હરિયાણાની પણ ચંદીગઢ છે. ચંદીગઢ એક કેન્દ્ર શાસિત પ્રદેશ પણ છે, બરાબર. તો એની પણ પાછી કેન્દ્ર શાસિત પ્રદેશની રાજધાની પણ પાછી ચંદીગઢ જ છે, બરાબર. તો આ બધું યાદ રાખવાનું છે, પરીક્ષા માટે બહુ અગત્યનું છે. ઉત્તર પ્રદેશની રાજધાની કઈ છે, તો કે લખનઉ. આમાં પછી માની લો કે પ્રશ્ન પૂછે ને કે ભાઈ ઉત્તર પ્રદેશની રાજધાની કઈ, તો લખનઉ, કાશી, વારાણસી, આવા બધા ઓપ્શન આપે,
બરાબર, એટલે એવું ન માનવું કે ત્યારે બીજા રાજ્યની કંઈક રાજધાની આપીએ છે ઓપ્શન. બરાબર, તમે ભૂલ ક્યારે કરો? જ્યારે તમને એ જ રાજ્યના તમને કંઈક સિટી કે જિલ્લાના નામ આપ્યા હોય ત્યારે તમારી ભૂલ કરવાની સંભાવના વધે. બરાબર, એટલે તમને એમ થાય કે આ ઓપ્શનમાં માની લો કે બીજા અમુક અમુક રાજ્યની રાજધાની આપી હોય, બરાબર, તો એવું ના થાય. બરાબર, એ ધ્યાન રાખવું, અને થાય તો વધારે સારું, તો એ તમને આન્સર લખવા માટે વધારે સારું પડે. કેમ કે આપણને ખબર જ હોય કે ફલાણું સિટી કયા રાજ્યમાં છે, તો આપણને ખબર પડી જ જાય અત્યારે, તો 2-3 વાર વાંચી લો તો પણ તમને ક્વેશ્ચન તમે પરીક્ષાની અંદર એટેન્ડ કરી શકો. ઓકે, ત્યાર પછી રાજસ્થાનની રાજધાની જયપુર છે, બિહારની રાજધાની પટના છે, ગુજરાતની તો બધાને ખબર જ છે ગાંધીનગર છે. બરાબર, પણ ક્યારે બની? 71-72 આસપાસ બની. ઓકે, એ પહેલા કઈ હતી? એ પહેલા હતી અમદાવાદ. ઓકે, તો 71-72 આસપાસ છે. બરાબર, જે ગુજરાતની રાજધાની છે ગાંધીનગર કરવામાં આવી, આ ખાસ ધ્યાન રાખજો. પછી મહારાષ્ટ્ર છે, મહારાષ્ટ્રની રાજધાની કઈ છે? તો કે મુંબઈ. બરાબર, ત્યાંથી આગળ છે મધ્યપ્રદેશ, મધ્યપ્રદેશની રાજધાની કઈ છે? તો કે ભોપાલ છે. ઝારખંડની રાજધાની કઈ છે? તો કે રાંચી છે. ઓકે, પશ્ચિમ બંગાળની કોલકાતા છે, ઓડિશાની ભુવનેશ્વર છે. ઓકે, છત્તીસગઢની રાયપુર છે, આંધ્રપ્રદેશની અમરાવતી છે, તેલંગાણાની હૈદરાબાદ છે, ગોવાની પણજી છે, કર્ણાટકની બેંગ્લોર છે, તમિલનાડુની ચેન્નઈ છે, અને કેરળની તિરુવનંતપુરમ છે. હવે ધ્યાન રાખજો, એક વખત પરીક્ષામાં એવો પ્રશ્ન આવ્યો હતો કે કેરળની રાજધાની કઈ, ત્યારે કોચી પણ ઓપ્શનમાં હતો. મોટા ભાગના કોચી લખવાવાળા હતા, કેમ કે કેરળથી આપણે કોચીથી વાકેફ હોઈએ. બરાબર, પણ ધ્યાન રાખવાનું કેરળની કઈ છે? તો કે તિરુવનંતપુરમ છે. બરાબર, ફરી એક વખત રિપીટ કરતો, મધ્યપ્રદેશની ભોપાલ, ઝારખંડની રાંચી, પશ્ચિમ બંગાળની કોલકાતા, ઓડિશાની ભુવનેશ્વર, છત્તીસગઢની રાયપુર, આંધ્રપ્રદેશની અમરાવતી, તેલંગાણાની હૈદરાબાદ, ગોવાની પણજી, કર્ણાટકની બેંગ્લોર, અને તમિલનાડુની ચેન્નઈ, અને કેરળની તિરુવનંતપુરમ. બરાબર, તો આ બધી ભારતના વિવિધ રાજ્યોની રાજધાની છે, બધી જ તમારે યાદ રાખવાની છે. બરાબર, થોડોક વિડીયો છે, બરાબર, સ્પીડમાં થોડોક રાખું છું, કેમ કે આ બધા એવા પોઈન્ટ છે, બરાબર, કે તમે અવારનવાર વાંચેલા જ હોય અને તમારે ખાલી એક નજર ફેરવાની જરૂર હોય. બરાબર, તો થોડુંક એટલા માટે આ વિડીયો છે થોડોક સ્પીડમાં કરાવું છું. પછી જ્યાં કહેવા જેવું લાગે ત્યાં વધારે થોડુંક તમને માહિતી આપું છું. જેમ કે શરૂઆતમાં અમુક માહિતી કેવા જેવી હતી, તો ત્યાં આપણે સ્પીડ થોડી ધીમી રાખેલી હતી. ત્યાર પછી સિક્કિમની રાજધાની કઈ છે? તો કઈ ગંગટોક. મેઘાલયની કઈ છે? શિલોંગ છે. મોટે ભાગે પરીક્ષામાં પ્રશ્ન આવે ત્યારે આ 7 સિસ્ટરમાંથી જ આવે, રાજ્ય રાજધાની વાળો આવે ત્યારે આમાંથી જ મોટા ભાગના ભૂલ કરે. બરાબર, સિક્કિમની રાજધાની ગંગટોક, મેઘાલયની શિલોંગ, આસામની દિસપુર, અરુણાચલ પ્રદેશની ઈટાનગર, નાગાલેન્ડની કોહિમા, મણિપુરની ઇમ્ફાલ, ત્રિપુરાની અગરતલા, મિઝોરમની aizawl. આ 7 સિસ્ટર કહેવાય છે, અને એમાં પછી 7 સિસ્ટરની અંદર સિક્કિમને પણ પાછળથી કાઉન્ટ કરી લીધું છે, પણ કહેવાય છે 7 સિસ્ટર જ. બરાબર, ત્યાંથી આગળ જઈએ તો હવે કેન્દ્ર શાસિત પ્રદેશોની વાત કરીએ. 28 રાજ્યની રાજધાની જોવાઈ ગઈ. બરાબર, હવે વાત કરીશું આપણે કેન્દ્ર શાસિત પ્રદેશની. તો સૌથી પહેલા કેન્દ્ર શાસિત પ્રદેશની વાત કરું, તેમાં અંદમાન નિકોબાર એની રાજધાની કઈ છે? તો કે પોર્ટ બ્લેર. ઓકે, ત્યાંથી આગળ જઈએ તો ચંદીગઢની ચંદીગઢ જ છે. દિલ્હીની નવી દિલ્હી રાજધાની છે. બરાબર, દિલ્હીની રાજધાનીમાં ઓપ્શનની અંદર દિલ્હી ને નવી દિલ્હી આપેલું હોય તો એ નવી દિલ્હીની રાજધાની છે. દાદરા અને નગર હવેલી, દીવ દમણ એની રાજધાની કઈ છે? તો કે દમણ છે. ધ્યાન રાખજો, આ એક જ કેન્દ્ર શાસિત પ્રદેશ થઈ ગયો. જૂની બુક હશે તેમાં કંઈક માહિતી અલગ હશે. બરાબર, તો આ કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ખાસ સુધારો કરજો. દાદરા અને નગર હવેલી, દીવ દમણ એની રાજધાની કઈ છે? તો કે દમણ છે. જમ્મુ કાશ્મીરની શ્રીનગર ઉનાળા માટે અને જમ્મુ છે એ શિયાળા માટે. બરાબર, લદ્દાખની લેહ રાજધાની છે. લક્ષદ્વીપની કવરત્તી છે. બરાબર, તો આ બધા અગત્યના પોઈન્ટ છે, તમારી પરીક્ષા માટે યાદ રાખવાના છે. અને લાસ્ટ છે પુડુચેરી. પુડુચેરીની કઈ છે? તો કે પુડુચેરી જ છે. બરાબર, હવે એક વાત અહીંયા થોડીક કરી દો વધારે. ભારતની અંદર 8 કેન્દ્ર શાસિત પ્રદેશો છે. બરાબર, અને વિધાનસભા ધરાવતા કેન્દ્ર શાસિત પ્રદેશો કેટલા છે? તો કે 3 છે. બરાબર, એ 3 કયા છે? દિલ્હી, પુડુચેરી અને જમ્મુ કાશ્મીર. દિલ્હી, પુડુચેરી અને જમ્મુ કાશ્મીર, આ 3 એવા કેન્દ્ર શાસિત પ્રદેશો છે કે જ્યાં વિધાનસભા છે. બરાબર, તો વિધાનસભા ધરાવતા કેન્દ્ર શાસિત પ્રદેશોની સંખ્યા કેટલી? તો કે 3, દિલ્હી, પુડુચેરી અને જમ્મુ કાશ્મીર. ઓકે, ભારતની અંદર કુલ કેટલી વિધાનસભા આવેલી છે? ભારતની અંદર કુલ કેટલી વિધાનસભા આવેલી છે? કદાચ આવો પ્રશ્ન પૂછે તમને. ભારતની અંદર કુલ કેટલી વિધાનસભા થઈ? એક તો 28 રાજ્ય, દરેક રાજ્યની અંદર એક વિધાનસભા હોય. 28 રાજ્યની 3 કેન્દ્ર શાસિત પ્રદેશની 28 ને 3 કેટલી થઈ? તો કે 31. બરાબર, તો કુલ વિધાનસભાની સંખ્યા ભારતની અંદર પૂછે તો 31. બરાબર, બીજું તમને એવું પૂછે ભારતની અંદર વિધાન પરિષદની સંખ્યા કેટલી? જૂની જીકેની બુક હશે તો એમાં 7 આપેલી હશે. બરાબર, પણ નવી જે જીકેની અત્યારે માહિતી અપડેટ કરી લેજો.
જે જમ્મુ કાશ્મીર છે બરાબર, એમાં વિધાન પરિષદ હતી, પણ ત્યાં કેન્દ્ર શાસિત જાહેર થયું ત્યારે વિધાન પરિષદ છે એનું વિસર્જન કરી દેવાયું. બરાબર, તો વિધાન પરિષદનું વિસર્જન થઈ ગયું એટલે હવે વિધાન પરિષદ ધરાવતા રાજ્ય કેટલા રહ્યા? તો કે 6. બરાબર, તો એના વિશે આપણે ક્યારેક નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરીશું, પણ અત્યારે એટલું યાદ રાખવાનું છે. બરાબર, વિધાન પરિષદ ધરાવતા કેન્દ્ર શાસિત પ્રદેશો કેટલા? તો કે 6. તો આજનો વિડીયો છે આની સાથે અહીંયા આપણે સમાપ્ત કરીએ, અને આશા રાખું છું વિડીયો તમને મજા આવી હશે. બરાબર, અને જો તમને વિડીયો સારો લાગેલો હોય તો તમારો એક અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં આપો. બરાબર, અને આવા નવા વિડીયો જોતા હોય તો તમે ટોપિકના નામ તમે મને સજેસ્ટ કરો, એવા વિડીયો હું તમારા માટે લાવતો રહીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર નવા ટોપિક સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.